गुड मॉर्निंग स्टूडेंट। तो आपणे चेप्टर जेठीमावाळू समझाया था बराबर। हवे एनी स्वाध्यायना क्वेश्चन आंसर एमसीक्यू और वधारेना क्वेश्चन आंसर जोई लई तो स्टार्ट करिए। पहला तो कृति परिचय, तो के लोकगीतोनी जेम लोककथा पण कंठोपकंठ चाली आवती होय छे, मतलब के लोकोने मोठे होय छे। कोई समाज में एवी कंई वस्तु थई गई होय त्यारे एने लखवामां आवे त्यारे एने लोककथा कहेवामां आवे छे। क्यारेक लोककथा लेखक द्वारा पण रजू करवामां आवे छे। मानी लो के ई समयमां लेखक क्यां होय, लेखके पोतानी नजरो नजर जोयेलुं होय तो તે લોકકથા લેખક પણ લખી શકે છે। જેમ કે આ છે તો આ દુલેરાય કારાણી છે એણે પોતે લખેલી છે। દુલેરાય કારાણીએ આ લોકકથા આપી છે। તેઓ કચ્છના મેઘાણી તરીકે ઓળખાતા હતા, તેઓ કચ્છના મેઘાણી તરીકે ઓળખાતા હતા। જેઠીબાઈ લોકકથામાં દીવમાં રંગાટનું કારખાનું ચલાવતા પોર્ટુગીઝ સરકારના અન્યાયી કાયદાઓનો પ્રતિકાર કરતા જેઠીબાઈની કથા આલેખાય છે। હવે જેઠીબાઈ લોકકથા છે એમાં દીવના બંદર ઉપર રંગાટનું કારખાનું ચલાવતા હતા અને ત્યારે ત્યાં પોર્ટુગીઝ સરકારના હુકુમ ચાલતો અને એને જે અમુક અમુક શરતો રાખી હતી એ શરતોને અન્યાયી કાયદાઓનો પ્રતિકાર કરવા જેઠીબાઈ છે એણે શું શું કર્યું એ બાબતે આ કથા છે એ અહીંયા આલેખાઈ છે। જેમ કે પેલું એનું હતું કે જે બાળકના માતા પિતા ન હોય તેની મિલકત જપ્ત કરી લઈ ખ્રિસ્તી ધર્મ સ્વીકારવાની ફરજ પડાતી, તે કાયદાની સામે જેઠીબાઈએ યુક્તિ અને ઉદરતાથી વિજય મેળવે છે। મતલબ કે કોઈ પણ બાળક હોય તો એના માતા અને પિતા બંને ન હોય તો એની જે મિલકત હોય સામાન હોય એ બધું લઈ લેવામાં આવતો અને તે બાળકને ફરજિયાત ખ્રિસ્તી ધર્મ અપનાવવો પડતો હતો। તો તેથી જેઠીબાઈએ આ કાયદાની સામે લડત ચલાવી અને તેણે વિજય મેળવ્યો। આજથી 1.5 સદી પહેલાં આવું વ્યક્તિત્વ હોય તે આપણા સંસ્કાર જીવનનું ગૌરવ છે। શબ્દાર્થ સાળપણ તો ડહાપણ, આપખુદી તો આપખુદ વર્તન, ઉત્પાત તો ધાંધલ અને ધમાલ, સમાવી દેવું તો શાંત કરવું, મમત તો હઠ, ચાચળ તો એક જંતુ, સકંજો તો ભીંસ, ફરમાન તો હુકમ અથવા આદેશ, નમાયા એટલે કે મા વિનાનું, સુવર્ણ એટલે સોનાનું, નિરાધાર એટલે આધાર વિનાનું, મુક્તિ એટલે મોક્ષ, શ્રદ્ધા એટલે ભરોસો। સ્વાધ્યાયના પ્રશ્નોત્તર જોઈએ તો પહેલું છે પ્રશ્ન નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો। તો જેઠીબાઈનું મૂળ વતન કયું હતું, તો કચ્છ માંડવી। બીજું છે જેઠીબાઈ અને તેમના પતિ શેનું કારખાનું ચલાવતા હતા, તો રંગાટ અને વણાટકામનું, રંગાટ અને વણાટકામનું। ટૂંકા પ્રશ્ન જોઈએ, જેઠીબાઈએ કયા સ્થળે રંગાટ અને વણાટકામ ઊભું કર્યું હતું, પહેલાં કયા સ્થળે હતું એ નથી પૂછ્યું પણ કઈ જગ્યાએ એણે ઊભું કર્યું, તો જેઠીબાઈએ સૌરાષ્ટ્રના દક્ષિણ કિનારે આવેલ દીવ બંદરમાં રંગાટ અને વણાટકામનું કારખાનું ઊભું કર્યું। ક્યાં કર્યું, તો કે સૌરાષ્ટ્રના દક્ષિણ કિનારે આવેલ દીવ બંદરમાં રંગાટ અને વણાટકામ શરૂ કર્યું। બીજું છે સૌરાષ્ટ્રમાં કયા સ્થળનું રંગાટકામ વખણાતું, તો સૌરાષ્ટ્રમાં જામનગરનું રંગાટકામ વખણાતું। અત્યારે આપણે જોઈએ છીએ કે જામનગરની બાંધણી હોય એ ખૂબ સુંદર હોય છે બરોબર। 2-3 વાક્યમાં ઉત્તર જોઈએ તો પહેલું છે જેઠીબાઈના કારખાનાનો માલ ક્યાં ક્યાં દેશમાં જતો હતો, તમારે આ ઓલરેડી બુકમાં લખેલું જ હશે આન્સર, જેઠીબાઈના કારખાનાનો માલ ક્યાં ક્યાં દેશમાં જતો હતો। તો જેઠીબાઈએ દીવ બંદરમાં રંગાટ અને વણાટકામનું મોટું કારખાનું ઊભું કર્યું, ક્યાં ઊભું કર્યું હતું, દીવ બંદરમાં તેણે રંગાટ અને વણાટકામનું
મોટું કારખાનું ઊભું કર્યું. જામનગરનું રંગાટકામ વખણાતું હતું તે સમયમાં. સૌથી વધારે સૌરાષ્ટ્રનું જે જામનગર હતું ત્યાંનું રંગાટકામ વખણાતું હતું. છતાં પણ જેઠીબાઈના કારખાનામાંથી તૈયાર થતો ઘણો બધો માલ બંદર રસ્તે થઈને વિદેશ જતો હતો. વધારે કામ કોનું વખણાતું? તો કે સૌરાષ્ટ્રમાં જામનગરનું. છતાં પણ જેઠીબાઈના દીવ બંદરેથી પણ બહારના દેશોમાં એનું માલ છે એ જતો હતો. યુરોપ, ઈરાન તેમજ જંગબાર, મોઝમ્બિક સુધી એનો માલ જતો હતો. ઉત્તમ કક્ષાની રંગાટ કળાના કારણે આ શક્ય બન્યું હતું. એનું કામ ઉત્તમ હતું એટલા માટે એનું માલ છે એ વિદેશમાં જતો હતો. બીજું છે, પોર્ટુગીઝ ઓફિસરો જેઠીબાઈના ઘર પાસેથી પસાર થતા ત્યારે શું કરતા? પોર્ટુગીઝ ઓફિસરો જેઠીબાઈના ઘર પાસેથી પસાર થતા ત્યારે શું કરતા હતા? તો આન્સર, જેઠીબાઈના માનમાં અઠવાડિયામાં એક દિવસ તેમના ઘર આગળ બેન્ડ વગાડવાનો હુકમ કરવામાં આવ્યો હતો. એટલે કે જેઠીબાઈને માન આપવા માટે અઠવાડિયાનો એક દિવસ હોય ત્યારે એના ઘર આગળ બેન્ડ વગાડવામાં આવતું હતું. ઉપરાંત જેઠીબાઈના ઘર પાસેથી પસાર થતા સર્વ પોર્ટુગીઝ ઓફિસરો, જેટલા ઓફિસરો હોય પોર્ટુગીઝ, એ બધા જેઠીબાઈના માનમાં પોતાના માથા પરથી ટોપી ઉતારી નાખતા, એટલું એને માન આપવામાં આવતું હતું. હવે જોઈએ નીચેના પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર આપો, જે તમારી બુકમાં ઓલરેડી લખેલો જ છે. પોર્ટુગલના પાદરીઓ ખ્રિસ્તી ધર્મ ફેલાવવા માટે કેવી રીતો અપનાવતા હતા? પોર્ટુગલના જે પાદરીઓ હતા એ ખ્રિસ્તી ધર્મ ફેલાવવા માટે કઈ કઈ રીતો અપનાવતા હતા? તો દીવમાં પોર્ટુગીઝોએ પોતાનું શાસન સ્થાપ્યું. તે અરસામાં ભારતમાં ખ્રિસ્તી ધર્મના ફેલાવવા માટે પાદરીઓ ખૂબ મહેનત કરતા હતા. જ્યારે પોર્ટુગીઝ સરકારે પોતાનું શાસન દીવમાં સ્થાપ્યું ત્યારે એ સમયમાં ભારતમાં ખ્રિસ્તી ધર્મના માણસો એટલા બધા હતા નહીં. તેટલા માટે ખ્રિસ્તી ધર્મના ફેલાવા માટે જે પાદરીઓ હતા એ ખૂબ જ મહેનત કરતા હતા. અજ્ઞાન તેમજ ભોળા ભારતીયોને લાલચ આપીને તેમણે ખ્રિસ્તી ધર્મ અપનાવવા તરફ વાળતા. જે અજ્ઞાન માણસો છે, જે ભોળા છે, એને પટાવીને તેઓ ખ્રિસ્તી ધર્મ અપનાવવા તરફ વાળી દેતા. અને જેના વડે, મતલબ જે વ્યક્તિ ન વળે એને વટાળ પ્રવૃત્તિને ઉત્તેજન મળી રહે. આમાંનો એક કાયદો એવો હતો, ઘણા કાયદાઓ પણ એવા પ્રકારના કરવામાં આવતા જેના વડે વટાવ પ્રવૃત્તિને ઉત્તેજન મળી રહે. મતલબ કે કોઈ પણ લાલચ આપે જેથી કરીને લોકો ખ્રિસ્તી ધર્મ તરફ ભોળવાય. આમાંનો એક કાયદો એવો હતો કે જેના થકી કોઈ પણ બાળક નિરાધાર હોય, મતલબ કે એનો માતા પિતા કંઈ પણ ન હોય, તો એ બાળકને જબરદસ્તી ખ્રિસ્તી બનાવી દેવામાં આવતો. એને ફરજિયાત, કોઈ પણ જ્ઞાતિનો માણસ હોય, બાળક હોય, એનું કોઈ માતા પિતા ન હોય તો એને ખ્રિસ્તી ધર્મ અપનાવવો પડતો. અને તેનો માલ સામાન, ઘર, વખરી, તમામ વસ્તુઓ પાદરીઓ લઈ જતા. એ કોણ લઈ જતું બધું? પાદરીઓ. આ પ્રકારના અમર્યાદ કાયદાઓના સહારે પાદરીઓની સત્તા અને જોહુકમી ઉત્તરોત્તર વધી ગયા હતા. આવી રીતે પાદરીઓ લોકોને બહુ જ હેરાન કરતા હતા, એની જોહુકમી ચલાવતા હતા અને લાચાર અજ્ઞાનને ભોળી પ્રજાનો ભોગ બનતી હતી. અને જે લાચાર અને ભોળી પ્રજા છે એ બંને શું કરતી? તો કે એનો ભોગ બની જતી હતી. બીજો પ્રશ્ન જોઈએ તો જેઠીબાઈનું પાત્ર લેખન કરો, જે આપણું મુખ્ય પાત્ર છે. અને અનાથ નિરાધારની માં જેઠીમાં પુરવાર કરો, જેનું કોઈ નથી એની જેઠીમાં છે એ વાતને અહીંયા પુરવાર કરો, સાબિત કરો. પુરવાર કરો એટલે કે સાબિત કરો. તો કચ્છ માંડવીના જેઠીબાઈ એટલે બીજી ઝાંસીની રાણી. લક્ષ્મીબાઈએ કહેલું કે મેરી ઝાંસી નહીં દુંગી અને એ માટે વિદેશી તાકાત સામે લડ્યા.
જેઠીમાએ પોતાના કારખાનામાં કામ કરતા એક મજૂરીના દીકરાને નિરાધાર બનતો અટકાવ્યો ને તેમ કરવા માટે તેમણે પણ વિદેશની સત્તા સાથે લડત આપી. જેવું લક્ષ્મીબાઈએ પોતાની ઝાંસી માટે પોતાના પ્રાણ ત્યાગ્યા હતા તેવી જ રીતે જેઠીમાએ પણ પોતાના કારખાનામાં એક મજૂર હતો એનો દીકરો નિરાધાર ન થાય એના માટે એણે વિદેશી સત્તા સાથે લડત કરી. કાનાનો જીવ અવગતિએ ન જાય ને તે સુખેથી દેહ છોડી શકે તે આશયથી કાનાને વિશ્વાસ આપ્યો કે તારા પુત્રને નિરાધાર નહીં થવા દઉં, તું શાંતિથી તારા જીવને ત્યજી દે. જ્યારે એનો મજૂર કાનો છે એ તડપતો હોય છે મરવા માટે, પણ એને ચિંતા હોય છે એટલે મરી શકતો હતો ન હતો. તેથી તેને શાંતિ આપે છે અને કહે છે કે મારા ઉપર વિશ્વાસ રાખ, હું તારા પુત્રને નિરાધાર નહીં થવા દઉં, તારો જીવ છે એને શાંતિથી જવા દે. કાનાના મૃત્યુના સમાચાર પર તાત્કાલિક પડદો પાડી દે છે એટલે કે બહાર પડવા દેતા નથી. જેઠીબાઈએ તેમના પુત્રના લગ્ન કારખાનાના અન્ય એક મજૂરની પુત્રી સાથે રાતોરાત કરાવી દીધા. હવે જેઠીમાએ શું કર્યું, જેવા એના કાનો મરી ગયો એવું જ એના કારખાનામાં એક મજૂર હતો એની છોકરી હતી એની સાથે કાનાના પુત્રના રાતોરાત લગ્ન કરાવી દીધા અને સવારે તો બંનેનો સંસાર માંડી દીધો. બંને જણા પતિ પત્ની બનીને રહેવા લાગ્યા. પછી બીજા દિવસની સાંજે કાનાના મૃત્યુના સમાચાર જાહેર કર્યા. એ દિવસની સાંજે પછી એણે કહ્યું કે કાનો મરી ગયો છે. તે સમયના કાયદાઓમાં જે વટાર પ્રવૃત્તિને ઉત્તેજન આપનારા હતા એમાંનો એક કાયદો એવો હતો કે નિરાધાર બાળકને ફરજિયાત ખ્રિસ્તી બનાવી દેવામાં આવતો અને પાદરીઓ તેમજ પોલીસો આવા નિરાધારની માલ મિલકત ઘર વખરી વગેરે ખેંચી લેતા. હવે આવું શા માટે કર્યું, કારણ કે ત્યારે કાયદો હતો કે કોઈ પણ બાળક નિરાધાર થાય તો તેની બધી વસ્તુ છે એ પાદરીઓ લઈ જતા અને એને ખ્રિસ્તી ધર્મ અપનાવવો પડતો. આ મુજબની મુસીબતોના કાનાના પુત્રને સામનો ન કરવો પડે તે માટે જેઠીબાઈએ કાનાના પુત્રના તાત્કાલિક લગ્ન કરાવી દીધા અને તેમનો સંસાર મંડાવી દીધો અને તે નિરાધાર નથી એમ પુરવાર કર્યું. એટલે કે એનો પિતા મરી ગયા હતા એટલે બાળક નિરાધાર બની જાય, પણ એના લગ્ન કરાવી દીધા એટલી એક જવાબદારી એની ઉપર આવી ગઈ. હવે પતિ પત્ની બંને છે એટલે હવે નિરાધાર કહેવાય નહીં. એટલા માટે જેઠીબાઈએ એના રાતોરાત લગ્ન કરાવી દીધા અને ઘર સંસાર મંડાવી દીધો. હિન્દુ ધર્મવિધિ અનુસાર થયેલા લગ્નને તે સમયની ન્યાયની અદાલત પણ ફોક ન કરી શકી. હવે ત્યારે આપણા સમાજમાં હિન્દુ લગ્નમાં હિન્દુ સમાજમાં એક જ લગ્ન થાય તો એટલા માટે લગ્નને જે અદાલત હોય એ પણ ખોટી ગણાવી શકે નહીં. પરંતુ જેઠીબાઈ આટલેથી ન અટકતા તેમણે તો આવા કાળા કાયદામાંથી આવનારી પેઢીને પણ બચાવી હતી. જેઠીબાઈને ખાલી કાનાના પુત્રને નહોતો અટકાવવો, પણ આવનારી જે પેઢી છે એ પણ આમાંથી મુક્તિ મેળવે એવું ઈચ્છતા હતા. આ હેતુસર એક હોશિયાર એડવોકેટની સલાહ અનુસાર પોર્ટુગીઝ ગવર્નરના જુલમની સઘળી હકીકત પોર્ટુગલના રાણીને રૂબરૂમાં મળીને મોટી રેશમી ઓઢણી પર મોટા અક્ષરે છપાવી અને તે ઓઢણી મારફત રાણીને જાણ કરી. હવે જેઠીબાઈએ તેણે શું કર્યું, તો કે જે જે પોર્ટુગીઝ ગવર્નર એના ઉપર જુલમ કરતા હતા એ બધા એણે હકીકત એને પોર્ટુગલ રાણીને કેવી હતી અને એટલા માટે એ રૂબરૂ એને મળવા જાય છે, એની રેશમી ઓઢણીમાં મોટા અક્ષરે આ અરજી લખે છે અને ઓઢણી મારફતે તે રાણીને જાણ કરે છે. રાણી સાથેની પ્રત્યક્ષ મુલાકાતમાં બધી જ વાતોથી તેમણે માહિતગાર કર્યા કે ક્યાં ક્યાં પોર્ટુગીઝો કેવા કેવા જુલમો કરે છે બધી વાત એમને કરી. જેઠીબાઈની આ વેધક રજૂઆતની ધારેલી અસર થઈ, મતલબ કે પોર્ટુગલ રાણી પણ એની આંખમાં આંસુ આવી ગયા હતા. પોર્ટુગલના રાણીએ આવા કાયદાઓ રદબતલ કરવા ઠરાવ કર્યો કે આવો કાયદો નહીં ચાલે. આ ઠરાવને તામ્રપત્ર પર કોતરાવી ખૂબ માન સન્માન તેમજ આદર્શ આ તામ્રપત્ર જેઠીબાઈને આપવામાં આવ્યું. ભાઈ આવો કાયદો નહીં ચાલે એવું તામ્રપત્રમાં એણે લખાવ્યું અને એ તામ્રપત્ર એને બહુ માન સન્માનથી જેઠીબાઈને આપ્યું. આટલું જ નહીં, રાણીના આદેશ અનુસાર જેઠીબા જીવા ત્યાં સુધી એના માનમાં અઠવાડિયામાં એકવાર એના ઘરની સામે ઢોલ વગાડવામાં આવતા બેન્ડ વગાડવામાં આવતા અને તે ઉપરાંત જેઠીબાઈના ઘર પાસેથી પસાર થતા દરેક પોર્ટુગીઝ ઓફિસરો છે એ જેઠીબાઈના માનમાં પોતાની હેટ ઉતારી નાખતા. આ પ્રકારના બહુમાન મેળવનાર જેઠીબાઈએ સાચે જ જેઠી માં બની રહ્યા. સાચું એણે એક માં જેવું કામ કર્યું હતું.
હવે જોઈએ બહુવિકલ્પ પ્રશ્ન એટલે એમસીક્યુ વધારાના. તો નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરો. તો પહેલું છે, કાનજી જ્યારે દીવના કારખાનામાં મજૂરી કરવા ગયો ત્યારે તેના પુત્રની ઉંમર કેટલી હતી? હવે જ્યારે ઓલો કાનજી મજૂર હતો એ દીવના બંદરમાં જ્યારે કામ કરવા ગયો ત્યારે તેના પુત્રની ઉંમર કેટલી હતી? 8 વર્ષ, 10 વર્ષ, 12 વર્ષ કે 14 વર્ષ? તો આન્સર આવશે 10 વર્ષ. આન્સર આવશે 10 વર્ષ. બીજું છે, કાનજીએ કેટલા વર્ષ દીવના કારખાનામાં નોકરી કરી? કાનજીએ કેટલા વર્ષ દીવના કારખાનામાં નોકરી કરી? 3 વર્ષ, 5 વર્ષ, 4 વર્ષ કે 6 વર્ષ? તો આન્સર આવશે 4 વર્ષ. કારણ કે આપણે જોયું હતું કે જ્યારે તેઓ નોકરી કરવા આવ્યા ત્યારે તેનો છોકરો 10 વર્ષનો હતો અને જ્યારે તેઓ મરણ પથારી હતા ત્યારે તેમનો છોકરો 14 વર્ષનો હતો. એનો મતલબ કે એણે 4 વર્ષ નોકરી કરી. ત્રીજું છે, ભારતના રંગાટકામના હુનરમાં કયા શહેરનો ફાળો મોટો છે? તો આન્સર આવશે કચ્છ. બરોબર, સૌરાષ્ટ્રનો પૂછે તો જામનગર અને ભારતના રંગાટકામનો પૂછે તો કચ્છ. ચોથું છે, જામ રાવણના વખતમાં કચ્છથી જામનગર આવેલ કઈ જાતિના લોકોએ રંગાટકણાને ખૂબ ખીલવી હતી? પટેલોએ, ખોજાઓએ, ખત્રીઓએ કે ઠક્કરોએ? તો આન્સર આવશે ખત્રીઓએ. ખત્રીઓએ, કારણ કે જેઠીબા હતા એ પણ એક ખત્રી હતા. પછી છે, 17મા સૈકાની અધ વચ્ચેના સમયમાં ધર્મ પરિવર્તનની વટાર પ્રવૃત્તિ કોના તરફથી ચાલી રહી હતી? 17મા સૈકાની અધ વચ્ચે જ્યારે ધર્મ પરિવર્તનની વટાર પ્રવૃત્તિ એટલે કે ધર્મ પરિવર્તન કરવો, આવું કોના તરફથી ચાલી રહ્યું હતું? પોર્ટુગલના પાદરીઓ, ગુજરાતના સુલતાનો, દિલ્હીના રાજવીઓ કે દીવના રાજકર્તાઓ? તો આન્સર આવશે પોર્ટુગલના પાદરીઓ. પછીનું છે, કાનજીએ તેની માંદગીમાં પુત્રની ચિંતામાં ને ચિંતામાં કેટલા દિવસ અનાજનો દાણો નહોતો ખાધો? 10-10 દિવસ, 8-8 દિવસ, 7-7 દિવસ કે 5-5 દિવસ? તો આન્સર આવશે 8-8 દિવસ. 8-8 દિવસ. પછીનું છે, 8મા દિવસની અડધી રાત્રે કાનજીના જીવને રૂંધતો જોઈ કોણ તેને આશ્વાસન આપવા પહોંચી ગયું? જ્યારે કાનજી મરણ પથારીએ પડ્યો હતો ત્યારે એનો જીવ નહોતો જતો ત્યારે એને આશ્વાસન આપવા કોણ આવ્યું હતું? કાનજીની પત્ની આવી હતી, એ તો ઓલરેડી પહેલાં જ મરી ગઈ હતી. કાનજીનો પુત્ર આવ્યો હતો, એ તો હજી નાનો હતો. દીવના પાદરી આવ્યા હતા, એ તો અમુક નાની રાહ જોતા હતા કે આ મરે એટલે એનો છોકરો ધર્મ પરિવર્તન કરી એનો માલ સામાન જપ્ત કરી લઈએ કે જેઠીમાં આવ્યા હતા? તો આન્સર આવશે જેઠીમાં. 8મું, આજથી આ દીકરો તારો નથી પણ મારો છે, તું સુખેથી તારા જીવને ગતે કર. આ વાક્ય કોણ બોલે છે? તો જેઠીમાં બોલે છે. પછી છે, અતિ ટૂંકા પ્રશ્ન. તો જેઠીબાઈ કૃતિમાં લેખકે નાયિકાના કયા ગુણોનો પરિચય આપણને કરાવ્યો છે? એટલે કે જેઠીબાઈની કૃતિમાં જ નાયિકા કોણ છે? તો કે જેઠીબાઈ પોતે. તો એના કયા ગુણોનો પરિચય લેખકે આપણને કરાવ્યો છે? તો લખો આન્સર, જેઠીબાઈ કૃતિમાં લેખકે જેઠીબાઈની હિંમત અને કુને જેવા ગુણોનો પરિચય આપણને કરાવ્યો છે. જેઠીબાઈ કૃતિમાં લેખકે જેઠીબાઈની હિંમત અને કુને જેવા ગુણોનો પરિચય આપણને કરાવ્યો છે. બીજું છે, કાનજીએ જેઠીબાઈના દીવના રંગાટી કે રંગાટીને વણાટ કામના કારખાનામાં કેટલા વર્ષ મજૂરી કરી? તો હમણાં એમસીક્યુમાં જ આપણે આ પ્રશ્ન આવ્યો હતો કે કાનજીએ જેઠીબાઈનું જે દીવનું બંદર હતું એમાં રંગાટ અને વણાટ કામમાં કેટલો સમય નોકરી કરી? તો કાનજીએ જેઠીબાઈના દીવના રંગાટી અને વણાટ કામના કારખાનામાં કુલ 4 વર્ષ નોકરી કરી. કેટલા વર્ષ? 4 વર્ષ. જેઠીબાઈના પતિનું નામ જણાવો. તો પાઠમાં આપણે પહેલી જ પેરેગ્રાફ છે એમાં લખેલું છે પંજુ ખત્રી. જેઠીબાઈના પતિનું નામ પંજુ ખત્રી છે. ચોથું છે, કાનજીના દીવ બંદરમાં સગા સંબંધીમાં કોણ કોણ હતું? કાનજીનું દીવ બંદરમાં સગા સંબંધીમાં કોણ કોણ હતું? તો કાનજીના દીવ બંદરમાં સગા સંબંધીમાં તેમના પોતાનો પુત્ર હતો,
તેમનો પોતાનો પુત્ર પમો અને કારખાનામાં સાથે કામ કરતા મજૂરો, એની સિવાયના સગા સંબંધીમાં કોઈ હતું નહીં. એક એનો છોકરો પમો અને કારખાનામાં જે બીજા કામ કરતા હોય એ મજૂરો. પછીનું છે, દીવ બંદરેથી જેઠીબાઈના કારખાનાનો પુષ્કળ માલ ક્યાં ક્યાં દેશોમાં જતો હતો? તો જેઠીબાઈના કારખાનાનો માલ દીવ બંદરથી યુરોપ, ઈરાન, ઝંગબાર, મોઝાંબિક માટે ચડતો હતો. ચાર જ નામ આવશે, યુરોપ, ઈરાન, ઝંગબાર અને મોઝાંબિક. પછીનું છે, ગુજરાતના સુલતાનોના સમયમાં કોણે આક્રમણ કરીને દીવ જીતી લીધું હતું? ગુજરાતના સુલતાનોના સમયમાં કોણે આક્રમણ કરીને દીવ જીતી લીધું હતું? તો ગુજરાતના સુલતાનોના સમયમાં પોર્ટુગીઝ લોકોએ આક્રમણ કરીને દીવ જીતી લીધું હતું. કોણે? પોર્ટુગીઝે. પછીનું છે, પોર્ટુગલની મહારાણી વતી દીવનો વહીવટ કોણ ચલાવતું હતું? તો પોર્ટુગલની મહારાણી વતી દીવનો વહીવટ પોર્ટુગીઝ ગવર્નર ચલાવતા હતા. કોણ ચલાવતું હતું? પોર્ટુગલ ગવર્નર. પછીનું છે, ભારતમાં ખ્રિસ્તી ધર્મના ફેલાવા માટે કોણ કામ કરી રહ્યા હતા? જેઠીબાઈના પાઠના આધારે જણાવવાનું છે કે ભારતમાં ખ્રિસ્તી ધર્મનો ફેલાવો છે એ કોણ કરી રહ્યું હતું? તો સત્તરમાં સૈકાના અધ વચ્ચે સમયમાં ભારત દેશમાં ખ્રિસ્તી ધર્મ ફેલાવવા માટે પાદરીઓ કામ કરતા હતા. કોણ કામ કરતું હતું? પાદરીઓ. પછીનું છે, ભારતમાં કયા લોકોને લાલચમાં લપટાવી તેમણે ખ્રિસ્તી ધર્મ ખેંચી લેવામાં આવ્યા હતા? ભારતમાં કયા લોકોને લાલચમાં ફસાવી તેમણે ખ્રિસ્તી ધર્મ ખેંચી લેવામાં આવ્યા હતા? તો ભારતમાં જે અજ્ઞાન અને ભોળા લોકો છે એને લાલચમાં લપટાવી તેમને ખ્રિસ્તી ધર્મમાં ખેંચી લેવામાં આવ્યા હતા. ભોળા અને અજ્ઞાન. પછીનું છે, પોર્ટુગીઝના શાસન દરમિયાન દીવમાં કેવા કાયદાઓ કરવામાં આવ્યા હતા? તો પોર્ટુગીઝના શાસન દરમિયાન દીવમાં વટાર પ્રવૃત્તિને ઉત્તેજન આપે એવા પ્રકારના કાયદાઓ કરવામાં આવ્યા હતા. પછીનું છે, પોર્ટુગીઝોએ બનાવેલ કાયદામાંનો એક કાયદો નિરાધાર લોકજનોને લગતો કયો બનાવવામાં આવ્યો હતો? તો પોર્ટુગીઝોએ નિરાધાર માટે બનાવેલ એક કાયદા મુજબ કોઈ પણ બાળક નિરાધાર હોય તો તેને બળજબરીથી પાદરીઓ ધર્મ પરિવર્તન કરાવી ખ્રિસ્તી બનાવી દેવામાં આવતો, તેમજ તેની બધી સઘળી સંપત્તિ માલ મિલકત જપ્ત કરી લેવામાં આવતા હતા. પોર્ટુગીઝોએ બનાવેલ નવા કાયદાઓથી પાદરીઓની સત્તા કેવી બની જતી હતી? તો પોર્ટુગીઝોની બનાવેલ નવા કાયદાઓથી પાદરીઓની અને ખ્રિસ્તીઓની પોર્ટુગીઝોની અને એમની જો હુકમી અમર્યાદ બની જતી હતી, મર્યાદાની બહાર વયા જતા હતા. કાંજીના કાળજાને કઈ ચિંતા કોરી ખાતી હતી? કાંજીનો જે હુકમ નહોતો જાતો, તો કાંજીના કાળજાને એના મૃત્યુ પછી પોતાનો પુત્ર છે એ ખ્રિસ્તી પાદરીઓ કાયદો, ખ્રિસ્તીઓ પાદરીઓ છે એ કાયદો કેવી આફત લાવશે એની ચિંતા એને ખાઈ જતી હતી કે હું મરી જઈશ તો મારા છોકરાને ખ્રિસ્તી લોકો શું કરશે, એની ચિંતા એને ખાઈ જતી હતી. પછીનું છે, જેઠીમાં મરણ પથારીએ પડેલા કાનજીના મનની વાત પામી ગયા. કઈ વાત પામી ગયા? તો મરણ પથારીએ પડેલા કાનજીના મનમાં સતત અને સખત ચિંતા હતી કે તેમના પુત્રના ભવિષ્યને લઈને હતી. કેની ચિંતા હતી? તો તેના પુત્રના ભવિષ્યને લઈને એની ચિંતા હતી, જે કાનજીના એક ઈશારા માત્રથી જેઠીબાઈ એને સમજી ગયા. કાનજીને તેનો જીવ નિરાતે છોડી શકે તે માટે જેઠીમાએ કઈ પ્રતિજ્ઞા લીધી? કાનજી પોતાનો જીવ શાંતિથી છોડી દે એટલા માટે જેઠીમાએ કઈ પ્રતિજ્ઞા લીધી હતી? તો કાનજીને તેનો જીવ નિરાતે છોડી શકે તે માટે જેઠીમાએ પ્રતિજ્ઞા લીધી કે મારું આખું કારખાનું ઊંધું વળી જાય તો પણ તારા દીકરાને ઊની આંચ આવવા નહીં દઉં. ભલે મારા કારખાનામાં ગમે એવી ઉલટ સુલટ થઈ જાય પણ તારા છોકરાને હું એક પણ આંચ આવવા દઈશ નહીં. આજથી આ દીકરો તારો નથી, મારો છે. તું સુખેથી તારો જીવ ત્યાગ કર.
કાનાના મૃત્યુની જાહેરાત ક્યારે કરવામાં આવી હતી? તો કાનાના મૃત્યુની જાહેરાત તેના મૃત્યુ થયા પછીના બીજા દિવસની સાંજે કરવામાં આવી હતી. કાનાના પુત્રના લગ્ન અદાલતમાં કાયદેસર ગણાયા. શા માટે? તો કાનાના પુત્ર લગ્ન હિન્દુ ધર્મ વિધિ અનુસાર થયા હતા અને જેને કોઈ અદાલત ફોક કરી શકે તેમ હતી નહીં, તેથી અદાલતમાં લગ્ન કાયદેસર ગણાયા. જેઠીમાની લડત કોની સામે હતી? તો પોર્ટુગીઝની જે હઠાગ્રહી સરકાર હતી એની સામે હતી. પોર્ટુગલના ગવર્નરના બે મોટા અધિકારીઓ જેઠીબાઈને ઘોડધોડે દિવસે હાથમાં સળગતી મસાલ લઈને મળવા ગયા હતા. શા માટે? તો પોર્ટુગીઝ સરકારના રાજ્યમાં ઘોર અંધકાર છે એટલે એને પ્રકાશની જરૂર છે. આ સંદેશો પહોંચાડવા માટે જેઠીબાઈ પોર્ટુગલના ગવર્નરના બે મોટા અધિકારીને મળવા ગયા થોડા દિવસે, ત્યારે હાથમાં સળગતી મસાલ લઈને ગયા હતા. પાનદ જેઠી આ નામ કોને આપવામાં આવ્યું છે? તો પાનદ જેઠી નામ જેઠીબાઈની ઓઢણી છે એને આપવામાં આવ્યું હતું. જેઠીબાઈની જે ઓઢણી હતી એને આપવામાં આવ્યું હતું. પછીનું છે, રાણીની આજ્ઞાનો તામ્રપત્ર પર કોતરવામાં આવેલો ઠરાવ કોને અર્પણ કરવામાં આવ્યો? રાણી દ્વારા જે તામ્રપત્રમાં ઠરાવ લખવામાં આવ્યો હતો એ કોને સોંપવામાં આવ્યો? તો રાણીની આજ્ઞાનો તામ્રપત્ર પર કોતરવામાં આવેલો ઠરાવ જેઠીબાઈને ઘણા માન સન્માનથી અને દબદબા સાથે અર્પણ કરવામાં આવ્યો. કાનજીના દીકરાના પમ્માના લગ્ન જેઠીમાએ કોની સાથે કરાવ્યા? તો કાનજીના દીકરાના પમ્માના લગ્ન જેઠીમાએ કારખાનામાં એક બીજા કામદારની પુત્રી સાથે કરાવ્યા. તે કામદારની પુત્રી કે કામદારનું નામ આપણને આપ્યું નથી, ખાલી એમ જ લખવાનું કે તેના કારખાનામાં એક બીજો કામદાર કામ કરતો હતો એની પુત્રી સાથે કરાવ્યા. તો આપણે અહીંયા સુધી રાખીએ છીએ. આવતા લેક્ચરમાં આપણે આગળનું જોઈશું. આજે સમજાયું, એમાં કોઈ ક્વેશ્ચન કે કોઈ એમસીક્યુ ન સમજાણું હોય તો લેક્ચર પૂરો થાય પછી પૂછી શકો છો. ઓકે, અને લેક્ચર એટેન્ડ કરશો તો બોર્ડની એક્ઝામમાં કોઈ એવા પ્રશ્ન આવશે તો તમને તરત યાદ આવી જશે કે આમાં મેડમે આ કીધું હતું, તમને વાંધો નહીં આવે, તેથી કરીને લેક્ચર એટેન્ડ કરો. ઓકે, થેન્ક યુ.